મારું નામ હિરલ પટેલ છે. રિસેન્ટલી મારા બ્રધરની સર્જરી કરાવી છે સ્લીપ એપ્નિયાની ડૉક્ટર શૈલેન મોદી ENT સ્પેશિયાલિસ્ટ પાસે. એ કેનેડા રહે છે. અમને આ સ્લીપ એપ્નિયા વિશે ડાયગ્નોઝ 6 મંથ પહેલાં થયું હતું. એને ખબર જ નથી કે સ્લીપ એપ્નિયા શું હોય છે. એને ડિફિકલ્ટીમાં એવું હતું કે રાત્રે બ્રીધિંગમાં પ્રોબ્લેમ થાય, સડનલી એ ઉઠી જાય એકદમથી, જાણે શ્વાસ એનો બંધ થઈ ગયો હોય એવું ફિલિંગ આવે. નસકોરા કોન્સ્ટન્ટ બોલ્યા કરે અને એનું મોઢું પણ ખુલ્લું રહે સૂતા ફેરી. એટલે રાત્રે બ્રીધિંગમાં ડિફિકલ્ટી થાય, પ્રોપર સૂઈ ના ગયો હોય એટલે મોર્નિંગ પણ એને ફ્રેશનેસ ફીલ ના થાય. એટલે આખો દિવસ જાણે બીમાર હોય એવું એને ફિલિંગ આવ્યા કરે. સ્લીપ એપ્નિયાને લીધે એને બીપી પણ એનું હાઈ રહેતું હતું. એકચ્યુઅલી આ બધી ડિફિકલ્ટીના કારણે એને ત્યાં ડૉક્ટરને કન્સલ્ટ કર્યું કેનેડામાં. એ લોકોએ બધું રિપોર્ટ્સ કરાવ્યા. એના પરથી ડાયગ્નોઝ એવું થયું કે એને સ્લીપ એપ્નિયાની બીમારી છે. હવે સ્લીપ એપ્નિયા એટલે આપણે જનરલી એને ખબર જ નથી હોતી કે આનું કંઈ ઈલાજ હોય છે. એને ઇનિશિયલ સ્ટેજ પર એવું કીધું કે તને મોડરેટ લેવલ પર છે તારું, એટલે તારે રાત્રે તું સૂતી ફેરી એ મશીન આવે છે એનું, એ મશીન મૂકી દેવાનું એટલે તને તારી ઊંઘ તને પ્રોપર મળે. પણ એને લીધું 2-3 દિવસ એવું, પણ એને ફાવ્યું નહીં. એટલે એ ઇન્ડિયા આવ્યો. ઇન્ડિયા અમે પ્રોપર ફરી બધા રિપોર્ટ્સ કરાવ્યા તો એનું સિવિયર લેવલ પર હતું સ્લીપ એપ્નિયા. પછી અમે કન્સલ્ટ કર્યા ડૉક્ટર શૈલેન મોદીને અને એમણે પ્રોપર અમને સમજાવ્યું કે આ શું બીમારી છે અને એનો ઇલાજ કેવી રીતે, શું બેનિફિટ થશે. અમે એમને કન્સલ્ટ કર્યા પછી અમને હોપ મળ્યો કે હા ભાઈ આ પ્રોબ્લેમમાંથી અમે બહાર આવી શકીશું. અને સર્જરીને આજે 3 મહિના થઈ ગયા છે અને ખૂબ જ સારું ફીલ કરે છે. હવે એને જે પ્રોબ્લેમ હતા એ બધા પ્રોબ્લેમ એના સોલ્વ થઈ ગયા છે. એ શાંતિથી સૂઈ શકે છે અને મોર્નિંગમાં ફ્રેશ ફીલ કરી શકે છે. અમે ડૉક્ટર શૈલેન મોદીના ખૂબ આભારી છીએ કે જેઓએ અમને એના પ્રોબ્લેમનું સોલ્યુશન આપ્યું. થેન્ક યુ સો મચ ડૉક્ટર શૈલેન મોદી એન્ડ હિઝ ટીમ. થેન્ક યુ.